વેલકમ ટુ ધ B.Sc ઓનલાઈન લેક્ચર. લાસ્ટ લેક્ચરની અંદર આપણે જોયું હતું ડ્યુઅલ નેચર ઓફ ઇલેક્ટ્રોન, જે આપણી પાસે દ બ્રોગલી નામના સાયન્ટિસ્ટ હતા. હવે એમાં આપણી પાસે શું હતું તો કે વેવ હોય, જો ઇલેક્ટ્રોન કયા નેચરમાં હોય, જો વેવ નેચરમાં હોય તો એની એટ ધ ટાઈમ પોઝિશન અને મોમેન્ટમ બંને એક સાથે આપણે માપી શકી નહીં, મેઝર કરી શકી નહીં, મેઝર નથી કરી શકતા. આવું કયા સાયન્ટિસ્ટે સાબિત કર્યું? હાઇઝનબર્ગ. તો એટલા જ માટે એ પ્રિન્સિપલ છે ને કયા નામથી ઓળખવામાં આવ્યું? હાઇઝનબર્ગ અનસર્ટેનિટી પ્રિન્સિપલ. તો એ શું હતો પ્રિન્સિપલ? એની ડેફિનેશન છે the position and momentum of moving microscopic particle cannot be determined simultaneously and precisely. એટલે કે આપણે જે માઇક્રોસ્કોપિક પાર્ટિકલ કયા આપણી પાસે, લાઈક ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન, આ બધા એ માઇક્રોસ્કોપની અંદર જ આપણે જોઈ શકીએ. તો આવા પાર્ટિકલની સાયમલ્ટેનિયસલી અને પ્રિસાઇઝલી આપણે એના જે મોમેન્ટમ અને પોઝિશન મેઝર કરી શકીએ નહીં. તો એ જ પ્રિન્સિપલને આપણે હાઇઝનબર્ગ અનસર્ટેનિટી પ્રિન્સિપલ કહેવામાં આવે. તો આ પ્રિન્સિપલ શા માટે આપણે મેઝર નથી કરી શકતા? તો ઇલેક્ટ્રોન છે ન્યુક્લિયસની ફરતા આવી રીતે સતત શું કરે છે? ગતિમાં છે, મોશનમાં છે. એક ટાઈમે અહીંયા હશે તો બીજા ટાઈમે આ જગ્યાએ હશે. તો સતત મોશનમાં છે તો એની તમારે સ્થિતિ જોતી હોય તો, એ સિવાય વેગમાન, મોમેન્ટમ જોતું હોય તો બંને એક જ ટાઈમે, દાખલા તરીકે આ જગ્યાએ ઇલેક્ટ્રોન છે તો આ ટાઈમે જો તમે પોઝિશન માપવા જાઓ તો વેગમાન એનું ચેન્જ થઈ ગયું હશે, મોમેન્ટમ ચેન્જ થઈ ગયું હશે, તો એનું તમે મોમેન્ટમ માપી શકશો નહીં. જો મોમેન્ટમ માપવા જાઓ તો એની આપણી પાસે સ્થિતિ નહીં તમે માપી શકો, પોઝિશન નહીં માપી શકો. તો એનામાં શું થાય? અનિશ્ચિતતા ઉત્પન્ન થઈ. એને શું કીધું? અનસર્ટેનિટી. આને અનિશ્ચિતતા કહેવામાં. તો હાઇઝનબર્ગ અનસર્ટેન પ્રિન્સિપલ, જે મેથેમેટિકલ, એને શું આપ્યું તો કે ડેલ્ટા એફ ઇન્ટુ ડેલ્ટા પી ગ્રેટર ધેન ઓર લેસ ધેન h/4π. આ જે ઇક્વેશન છે હાઇઝનબર્ગ અનસર્ટેનિટી પ્રિન્સિપલ ઉપરથી એને મેથેમેટિકલ પ્રૂવ કરી કે ડેલ્ટા એક્સ આપણી પાસે શું છે? અનસર્ટેનિટી પોઝિશન, અનસર્ટેનિટી ઇન પોઝિશન ઇન ઇલેક્ટ્રોન, ઇન પોઝિશન ઓફ ઇલેક્ટ્રોન. ડેલ્ટા પી શું હોય આપણી પાસે? અનસર્ટેનિટી ઇન મોમેન્ટમ, મોમેન્ટમ ઓફ ઇલેક્ટ્રોન. એચ શું હોય આપણી પાસે? પ્લાન્ક કોન્સ્ટન્ટ. તો આ જે બેની વેલ્યુ છે એ h/4π કરતા વધારે હશે અથવા તો શું હશે? ઇક્વલ હશે. તો ડેલ્ટા એક્સ એટલે શું હોય આપણી પાસે? પોઝિશનમાં અનિશ્ચિતતા, અને પી એટલે વેગમાનમાં જે આ બે અનિશ્ચિતતા છે. આ અનિશ્ચિતતા કેટલી હશે તો કે આની કિંમત કરતા વધારે હશે કરતા અથવા કેવી હશે આપણી પાસે? બરાબર હશે. હવે આવું શા માટે થયું? આ કેના ઉપરથી એને સાબિત કર્યું? તો દાખલા તરીકે મારી પાસે એક ઇલેક્ટ્રોન છે. હવે હંમેશા યાદ રાખવાનું કે ઇલેક્ટ્રોન મારે જોવો હોય તો માઇક્રોસ્કોપની જરૂર પડશે. કેવું માઇક્રોસ્કોપ કે જે ઇલેક્ટ્રોનને જોઈ શકે? રેડી? હવે એ ઇલેક્ટ્રોનને જોવા માટે મારે કેની જરૂર પડશે? ખાલી માઇક્રોસ્કોપ રાખું તો નહીં ખબર પડે, પણ એ કંઈક લાઇટ એના ઉપર પાડું તો ઇલેક્ટ્રોનની મને ખબર પડે કે આ જગ્યાએ ઇલેક્ટ્રોન. આપણે અંધારામાં કોઈ વસ્તુ જોવી હોય તો લાઇટ આપણે એના ઉપર પાડવી પડે. તો સેમ એ જ આના ઉપર કે ઇલેક્ટ્રોન મારે જોવો છે, મોશનમાં છે, ગતિમાં છે, મારે એની સ્થિતિ જોવી હોય કઈ જગ્યાએ, તો મારે માઇક્રોસ્કોપની જરૂર પડશે. હવે માઇક્રોસ્કોપ ઉપરથી જો આ દાખલા તરીકે માઇક્રોસ્કોપ આ જગ્યાએથી હું જોઉં. રેડી? તો પેલા મારે શું કરવું પડશે? આ ઇલેક્ટ્રોન ઉપર લાઇટ આપવી પડશે. જેવી લાઇટ આપીશ, આ શું હોય? ફોટોન. લાઇટ આપી તો આને કંઈક એનર્જી મળશે.
હવે આ એનર્જી મળશે આ જગ્યાએથી, દાખલા તરીકે આ જગ્યાએ પહોંચતો તો ક્યારે, જ્યારે હું લાઇટ નથી પાડતો ત્યારે એની સ્થિતિ તો એવી જ હશે. પણ જ્યારે હું આની સ્થિતિ હું ચેક કરું, ઇલેક્ટ્રોન અહીંયા છે, મને સ્થિતિ ખબર પડી ગઈ, પોઝિશન એની ખબર પડી ગઈ, પણ તરત જ ઇલેક્ટ્રોન પોઝિશન ખબર પડી, આને કંઈક એનર્જી મળી, એટલે એનર્જી મળશે એટલે એ પોતાના જે ઓર્બિટમાંથી નવી જગ્યાએ વયો જશે, કારણ કે એને એનર્જી મળી એટલે એક જગ્યાએથી તરત બીજી જગ્યાએ વયો જશે. તો આની મોમેન્ટમ તમે માપી શકશો નહીં. તો આના ઉપરથી આ અનસર્ટેનિટી પ્રિન્સિપલ આપ્યો કે દાખલા તરીકે મને આ પોઝિશન ખબર પડી ગઈ, પણ તરત જ આ જેવી પોઝિશનની ખબર પડી આના ઉપર જેવો આપણી પાસે લાઇટ પડી કે તરત આ એનર્જી મેળવીને બીજી જગ્યાએ વયો જશે, તો એની મોમેન્ટમ મળશે. દાખલા તરીકે મને મોમેન્ટમ મળી ગઈ તો મને એની શું નહીં ખબર પડે, પોઝિશન ખબર પડશે નહીં. તો આ જે આપણી પાસે પ્રિન્સિપલ છે ને હાઇઝનબર્ગ અનસર્ટેનિટી પ્રિન્સિપલ કહેવામાં, જે પી તરીકે આપણે શું લખી શકીએ, પી બરાબર મોમેન્ટમ બરાબર આપણી પાસે શું હોય, એમ પી વી વેલોસિટી. તો એ ઇક્વેશન આપણે આ ઇક્વેશન બે ઇક્વેશન એકની અંદર મૂકશે તો શું આવશે, ડેલ્ટા એક્સ અનસર્ટેનિટી ઇન પોઝિશન ઓફ ઇલેક્ટ્રોન. ટી બરાબર શું આવશે, એમ ડેલ્ટા વી આવશે, એમ નમ રહેશે ડેલ્ટા વી ગ્રેટર ધેન અપોન એચ અપોન કોઈ. જે હાઇઝનબર્ગ અનસર્ટેનિટી પ્રિન્સિપલ એ માત્ર ને માત્ર જે માઇક્રોસ્કોપિક પાર્ટિકલ એના માટે જ લાગુ પાડી શકાય, મોટા પાર્ટિકલ માટે લાગુ પડશે નહીં. કારણ કે એની તો આપણે દાખલા તરીકે કોઈ પણ બાઇક જતું હોય, ટ્રેન જતું હોય, એનું વેગમાન તમે માપી શકો એ જ ટાઈમે, અને એ જ ટાઈમે એનું શું માપી શકો, પોઝિશન માપી શકો. જે મોટા પાર્ટિકલ છે એનું, પણ નાના પાર્ટિકલનું તમે પોઝિશન અને મોમેન્ટમ એક જ વખતે તમે માપી શકશો. હવે દાખલા તરીકે આપણને આજે ઇક્વેશન નવી મળી, એમાં એમ છે એ કઈ બાજુ વહી જશે, આ જગ્યાએ, કારણ કે ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ છે તો આપણે ઇક્વલ ટુ જો કિંમત મળે ડેલ્ટા એક્સ ઇન્ટુ ડેલ્ટા વી, એટલે આપણી પાસે વેલોસિટી ઓફ લાઇટ બરાબર h અપોન 4πm. તમને માસ ખબર હોય, એની પોઝિશન ખબર હોય તો તમે લાઇટ માપી શકો, આ ખબર હોય તો તમે પોઝિશન માપી શકો. તો ટૂંકમાં આપણને આના ઉપરથી મળશે અનસર્ટેનિટી પ્રિન્સિપલ છે. હવે આની કિંમત હંમેશા તમને કેવી મળવી જોઈએ, સ્મોલ, એક્સ્ટ્રીમલી કેવી આવવી જોઈએ, સ્મોલ વેલ્યુ આવવી જોઈએ. જો એની વેલ્યુ વધારે આવશે તો એ તમારી અનસર્ટેનિટી તમે પ્રૂવ કરી શકશો નહીં, કારણ કે જો ઇલેક્ટ્રોન હોય તો એની જે વેલ્યુ છે એવી કેવી મળવી જોઈએ, ડેલ્ટા વી ઇન્ટુ ડેલ્ટા એક્સ કેવી મળવી જોઈએ, સ્મોલ. માસ તમને ખબર છે તો માસ આ મૂકશો તો ડેલ્ટા એક્સ ઇન્ટુ ડેલ્ટા વી ની જે કિંમત મળે, વેલ્યુ મળે કેવી મળવી જોઈએ, હંમેશા તમને નાની મળવી જોઈએ. રેડી? thus the value of delta v into delta x is extremely small and has no significance. There only can say that when the mass of any object is of 1 milligram or more or less than the uncertainty. કેટલું હોવું જોઈએ, 1 મિલીગ્રામ કરતા કેવું હોવું જોઈએ, ઓછું હોવું જોઈએ. તો જ તમને એનો એવા જ જે પાર્ટિકલ છે માઇક્રોસ્કોપિક કે જેની તમે પોઝિશન અથવા તો મોમેન્ટમ એ જ ટાઈમે તમે માપી શકશો નહીં. રેડી? તો આ જે આપણી પાસે પ્રિન્સિપલ છે હાઇઝનબર્ગ અનસર્ટેનિટી પ્રિન્સિપલ છે. એ પ્રિન્સિપલ શોર્ટમાં આપણે જોઈએ તો શું, તો કે એક જ ટાઈમે તમે પોઝિશન અને મોમેન્ટમ બંને માપી શકો નહીં. જો પોઝિશન માપવા જાવ તો મોમેન્ટમ નહીં માપી શકો ઇલેક્ટ્રોનની, અને જો તમે મોમેન્ટમ માપવા જાશો તો એની પોઝિશન તમને ખબર પડશે નહીં. તો આ જે આપણી પાસે છે એને શું કહેવામાં આવે, હાઇઝનબર્ગ અનસર્ટેનિટી પ્રિન્સિપલ. મેથેમેટિકલ ફોર્મ્યુલા આપણે કે આ બેની જે કિંમત છે મોમેન્ટમ અને ડેલ્ટા એક્સ અનસર્ટેનિટી એ કેના કરતા વધારે છે, h upon 4π કરતા વધારે હશે અથવા તો શું હશે, ઇક્વલ ટુ હશે. કાં તો આના જેટલી જ હશે અથવા તો આના કરતા કેવી હશે, વધારે હશે આની કિંમત કરતા. પ્લેન્ક કોન્સ્ટન્ટ આપણને ખબર છે એની કિંમત તો 6.62 × 10⁻34. રેડી? પાઈની કિંમત આપણી પાસે છે 3.4. તો એ તમે આની અંદર મૂકશો તો આપણને કઈ કિંમત મળશે.
અહીંયા જે કિંમત કરતે મળે એના કરતાં આની કિંમત કેવી હશે? વધારે હશે અથવા તો આના જેટલી જ હશે. તો આ છે આપણી પાસે હાઇઝનબર્ગ અનસર્ટેનિટી પ્રિન્સિપલ. હવે એના પછીનો જે ટોપિક છે આપણી પાસે મોસ્ટ આઈએમપી છે એ છે આપણી પાસે ક્વોન્ટમ નંબર, કે જે આપણે 11મા ની અંદર આવી ગયું, 12મા ની અંદર આવી ગયું. આપણી પાસે કુલ ટોટલ 4 ક્વોન્ટમ નંબર છે જેની આપણે ચર્ચા નેક્સ્ટ લેક્ચરની અંદર કરશું. આ આપણી પાસે સ્મોલ ટોપિક છે હાઇઝનબર્ગ અનસર્ટેનિટી પ્રિન્સિપલ. અને બીજું આપણે જોયું હતું આના અગાઉના લેક્ચરની અંદર ડ્યુઅલ નેચર ઓફ ઇલેક્ટ્રોન, જે દ બ્રોગલી આપેલો હતો. તો દ બ્રોગલીનો જ જે નિયમ આપણી પાસે કે વેવ ધરાવતા હોય તો વેવની તમે એ જ ટાઈમે, કારણ કે વેવમાં શું હોય, આમાં આનું માપી ન શકી, વેવ આવી રીતે હોય. દાખલા તરીકે આ પોઝિશન ઉપર મારે ઇલેક્ટ્રોનની મોમેન્ટમ અને પોઝિશન જાણવી, તો કંઈક અહીં હશે ઇલેક્ટ્રોન, અહીં તો અહીં પોઝિશન મારે માપવી, મોમેન્ટમ માપવી, તો વેવનું હું એ જ ટાઈમે મોમેન્ટમ અને પોઝિશન હું માપી શકું. રાઈટ, અનસર્ટેનિટી પ્રિન્સિપલ. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જોઈશું ક્વોન્ટમ નંબર. ત્યાં સુધી ખાસ ડ્યુઅલ નેચર ઓફ ઇલેક્ટ્રોન અને હાઇઝનબર્ગ અનસર્ટેનિટી પ્રિન્સિપલ આ બે સારી રીતે પાકા કરી લો. થેન્ક યુ.